હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદમાં નાસ્તા માટે ચટપટો લસણીયો ચેવડો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જો તમે પરફેક્ટ માપ સાથે આ લસણીયો ચેવડો આ રીતે ઘરે બનાવીને ખાશો તો એનો સ્વાદ તમારા મોઢામાં રહી જશે. આ એટલો ટેસ્ટી ચેવડો લાગે છે. તમે આને ચા સાથે ખાઈ શકો છો કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લસણની સૂકી ચટણી બનાવી લઈશું. તો એ માટે એક નાની ખાંડીની અંદર આપણે 25 કળી લસણની ઉમેરવાની છે. જો તમારી લસણની કળી એકદમ જાડી અને મોટી હોય તો તમારે 15થી 20 કળી લેવી. હવે એમાં આપણે 1 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું કલર માટે. 1/4 ટીસ્પૂન જેટલું આપણે 5 ચમચી જેટલું એમાં મીઠું ઉમેરીશું અને બધું જ આપણે અધકચરું વાટી લેવાનું છે. થોડું જો તમે એમાં મીઠું ઉમેરીને વાટશો તો બધું જ આરામથી ક્રશ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધું જ અધકચરું મેં ક્રશ કરી લીધું છે. આપણી ચેવડા માટેની લસણની ચટણી બનીને તૈયાર છે. હવે મેં ગેસ ઉપર એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક મોટો ગરણો મૂકીશું આ રીતનો, અને એની અંદર આપણે 1/4 કપ જેટલા એટલે કે 5 કપ જેટલા સિંગદાણા ઉમેરીશું. આ સિંગદાણાને આપણે થોડા ગોલ્ડન કલરના ફ્રાય કરી લેવાના છે. ફ્રાય થઈ જાય તો બધું જ એક્સ્ટ્રા તેલ આ રીતે નિતારીને આપણે એક મોટા વાસણમાં એને કાઢી લઈશું. ફરીથી આપણે આ ગરણાને તેલમાં મૂકી દઈશું અને અહીંયા મેં 4 મોટી દાંડી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. તો આ પાનને દાંડીમાંથી અલગ કરીને આપણે એડ કરી દઈએ. ક્રિસ્પી થાય ત્યાં સુધી આ લીમડાના પાનને પણ આપણે ફ્રાય કરી લેવાના છે. કપમાં જોશો તો આ કઢી પત્તા પણ 1/4 કપ જેટલા જ છે. તો ક્રિસ્પી ફ્રાય થઈ જાય એટલે આપણે પણ એક્સ્ટ્રા તેલ એનું નિતારીને એને પણ સિંગદાણા સાથે જ બાઉલમાં લઈ લઈએ. હવે સેમ એ જ રીતે આપણે મકાઈનો ચેવડો ફ્રાય કરી લેવાનો છે. તો આ જ ગરણીની અંદર આપણે ચેવડો એડ કરી દઈશું. અહીંયા મેં 250 ml વાળો જે આ રીતનો મેઝરિંગ કપ્સ આવે છે એનાથી માપીને 1.5 કપ જેટલો મકાઈનો ચેવડો લીધો છે. એ થોડો થોડો કરીને એડ કરીએ અને સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે એને પણ તેલ નિતારીને એ જ વાસણમાં કાઢી લેવાનું છે. જો તમે 1 કપ જેટલો આ ચેવડો ગ્રામમાં માપશો તો ગ્રામમાં 40 ગ્રામ જેટલો થાય છે. 1.5 કપ એટલે કે અહીંયા આપણે 60 ગ્રામ જેટલો મકાઈનો ચેવડો લીધો છે કાચો. એને આપણે તળી લેવાનો છે આ રીતે. તો પૌવા તળતી વખતે તમે એક વાત ખાસ ધ્યાન રાખજો કે તેલ એકદમ સરસ ગરમ હશે તો તરત જ પૌવા જે છે ફૂલીને ઉપર આવી જાય છે. તો બધા જ પૌવા આપણે આ જ રીતે ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા બધા જ પૌવા મેં ફ્રાય કરી લીધા છે. આને પણ આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે ગેસ ઉપર એક મોટી મેં એલ્યુમિનિયમની કડાઈ ગરમ કરવા મૂકી છે. એની અંદર આપણે 5 કપ જેટલા કોલ્હાપુરી મમરા એડ કરી દઈશું. તમે ચાહો તો બાસમતી મમરા પણ લઈ શકો છો. જે 250 ml વાળા કપથી આપણે 1.5 કપ ચેવડો માપ્યો હતો એનાથી જ માપીને અહીંયા 5 કપ જેટલા મેં મમરા લીધા છે. 1 કપ મમરા ગ્રામમાં 20 ગ્રામ થાય છે. ટોટલ આપણે 100 ગ્રામ જેટલા મમરા લીધા છે. તો આ મમરાને આપણે પહેલાં ધીમા તાપે 3થી 4 મિનિટ માટે શેકી લેવાના છે, જેથી એમાં થોડો ઘણો ભેજ હોય તો એ પણ નીકળી જાય અને મમરા આપણા સરસ ક્રિસ્પી થઈ જાય. તો 3-4 મિનિટ પછી મમરા શેકાઈ જાય તો એક મમરો તમારે આ રીતે લઈને તોડીને જોવાનો છે. તો આ રીતે આરામથી ક્રશ થઈ જવો જોઈએ. તો હવે આપણે આ મમરાને પણ એક અલગ બાઉલમાં કાઢી લઈએ. હવે સેમ કડાઈની અંદર આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ. તેલ આપણે આનાથી વધારે નથી લેવાનું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ અને અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું. કલર માટે આપણે એક્સ્ટ્રા 1 ચમચી આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને જે ચટણી આપણે વાટીને રાખી હતી એ બધી જ આની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ જે છે આ સમય એકદમ ધીમી જ રાખવી, જેથી મસાલા બળી ના જાય. આ ચટણીને આપણે ધીમા તાપે અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લેવાની છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય નીકળી જાય. તો અડધી મિનિટ સાંતળી લીધા પછી આપણે જે મમરા અત્યારે શેકીને રાખ્યા હતા એ બધા જ એમાં એડ કરી દઈએ. 1 ચમચી જેટલું એટલે કે સ્વાદ મુજબ આની અંદર આપણે મીઠું ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમને ચટણી સાંતળતી વખતે લાગે કે મસાલા બળી રહ્યા છે તો તમારે 1 મિનિટ ગેસની ફ્લેમ બંધ કરી દેવી. એ પછી બધું મિક્સ થઈ જાય તો ફરીથી ગેસ ચાલુ કરી દેવો. તો બધું જ બરાબર મિક્સ થઈ ગયા પછી આપણે જે સિંગદાણા અને ચેવડો ફ્રાય કરીને રાખ્યો હતો લીમડા સાથે એ પણ બધું એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન આપણે એમાં દળેલી ખાંડ ઉમેરવાની છે. તો બધી જ ખાંડ આપણે એક જગ્યાએ નહીં ઉમેરી દઈએ. થોડી થોડી આ રીતે જગ્યા કરીને અંદર સુધી આપણે દળેલી ખાંડ એડ કરીશું.
5 ચમચી જેટલા લીંબુના ફૂલનો મેં પાવડર બનાવ્યો હતો એ એડ કરી દઈએ. થોડા લીંબુના ફૂલ લઈને એને ખાંડી દસ્તામાં વાટીને પાવડર કર્યો હતો. તો એ પાવડર વધારે ના એડ કરવો, નહીં તો ચેવડો એકદમ ખાટો થઈ જશે. 1 કપ જેટલી મેં એમાં બેસન સેવ ઉમેરી છે. બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું જ બરાબર મિક્સ થઈ જાય તો છેલ્લે એકવાર તમારે એને ચાખી લેવાનું છે. કંઈક ઓછું હોય તો તમે એડ કરી શકો છો, પણ અહીંયા મેં ચાખ્યું છે, બધું એકદમ પરફેક્ટ છે. તો આ આપણો નાસ્તા માટેનો એકદમ ક્રિસ્પી લસણીયો ચેવડો બનીને તૈયાર છે. તો એને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. એકવાર તમે વધારે ક્વોન્ટિટીમાં આ ચેવડો બનાવીને 15થી 20 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો. ફક્ત સેવ અને મમરા ખાઈને જો તમે કંટાળી ગયા હોય તો આ લસણિયા ચેવડાની રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.